બીપોરજોઈ વાવાઝોડા દરમિયાનથી જ સમગ્ર રાજ્યમાં વરસાદી માહોલ છે તે શરૂ થયો છે. છેલ્લા 24 કલાકમાં 105 તાલુકામાં મેઘો છે તે મહેરબાન થયો છે. ત્યારે સમગ્ર રાજ્યમાં શું સ્થિતિ છે હવામાનને લઈને તે જાણો આ રિપોર્ટમાં. બીપોરજોઈ વાવાઝોડું ગુજરાતમાંથી પસાર થઈ ચૂક્યું છે, પરંતુ તેની અસર ગુજરાતમાં સતત દેખાઈ રહી છે. રાજ્યમાં બીપોરજોઈ વાવાઝોડાના કારણે છેલ્લા 24 કલાકમાં 109 તાલુકામાં વરસાદ વરસ્યો. ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં સૌથી વધુ વરસાદ નોંધાયો છે. અહીં બનાસકાંઠામાં ભારે વરસાદ વરસ્યો અને અનેક વિસ્તારમાં પાણી ભરાયા. ત્યારે ધાનેરા તાલુકાના જડિયા ગામમાં વરસાદે તારાજી સર્જી હોય તેવા દ્રશ્ય સામે આવ્યા. આ દરમિયાન અચાનક નદીના પાણી જડિયા ગામમાં ઘૂસી ગયા, જેથી ગામના લોકોમાં ફફડાટ ફેલાયો હતો. ગામના અનેક મકાનોની દિવાલ તોડીને પાણી ઘરમાં ઘૂસ્યા હતા, તેમજ ખેતરો છે તે બેટમાં ફરવાઈ ગયા હતા. બનાસકાંઠામાં ભારે વરસાદની વચ્ચે નદીઓ બે કાંઠે વહેતી થઈ હતી, ત્યારે વરસાદને પગલે બે વાહનો પાણીના વહેણમાં તણાતા 7 લોકો તણાઈ ગયા હતા. આ સ્થિતિ વચ્ચે એનડીઆરએફની ટીમે 5 લોકોનો બચાવ કર્યો, જ્યારે 1 વ્યક્તિનો મૃતદેહ મળી આવ્યો છે અને 1ની શોધખોળ થઈ રહી છે. બનાસકાંઠામાં બીપોરજોઈ વાવાઝોડાની અસર ધાનેરામાં સૌથી મોટી જોવા મળી છે. જી હા, ધાનેરાના આલવાડા ગામે ગત રાત્રે બે વાહનો રેલ નદીના પ્રવાહમાં ડૂબ્યા હતા. ઇકો કારના બે લોકો લાપત્તા છે. 5 લોકો અન્ય ગાડીમાં સવારને એનડીઆરએફની ટીમે રેસ્ક્યુ કરી બચાવ્યા છે. પાણીનો પ્રવાહ એટલો વેગવંતો હતો કે આ બંને ગાડીઓ તણાઈ હતી. આપણે જણાવી દઈએ કે રાજસ્થાનમાં ભારે વરસાદ બીપોરજોઈની અસરથી સીધું પાણી રેલ નદી ધાનેરા તરફ વળ્યું હતું અને આ રેલ નદીમાં મોટા પાણી આવ્યા હતા. એક વ્યક્તિ રવિ પુરુષોત્તમભાઈ ઠક્કર રહે ડીસાવાળાની લાશ મળી છે, જેને પીએમ અર્થે ધાનેરા રેફરલમાં ખસેડવામાં આવ્યા છે. આમ એક વ્યક્તિ હજુ પણ લાપતા છે, તેને શોધવા માટે એનડીઆરએફની ટીમ અને વહીવટીતંત્ર કામે લાગ્યું છે. મોટી ઘટના, મોટો અકસ્માત, બે લોકો ડૂબ્યા છે, એકની લાશ મળી છે. શોકનું વાતાવરણ છવાયું છે. ગુજરાત તક બનાસકાંઠા.